that shit. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી આયુર્વેદમાં। મિત્રો, આજના વિડીયોમાં છાતી અને ગળામાં જામેલા કફની સમસ્યાથી કાયમી માટે છુટકારો મેળવવાના ઘરેલું ઉપચાર વિશે જાણીશું। તો નંબર 1, આદુ અને મધનો શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર। મિત્રો, તેના માટે 100 ગ્રામ આદુને પીસી લેવું અને તેમાં 2 કે 3 ચમચી મધ મિક્સ કરીને પેસ્ટ તૈયાર કરો। આ પેસ્ટને દિવસ દરમિયાન 2 વાર 2-2 ચમચી જેટલું હાથની આંગળીઓ વડે ચાટો। આ રીતે 1 અઠવાડિયા સુધી કરવાથી છાતી અને ગળામાં જામેલો કફ છૂટો પડશે અને બહાર નીકળવા લાગશે। તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી નમ્ર વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો જરૂર નીચેનું લાલ બટન દબાવીને ગુજરાતી આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુની ઘંટી પણ દબાવો, જેથી કરીને આયુર્વેદ અને ઘરેલું ઉપચારના વિડીયો સૌથી પહેલાં જોઈ શકો। તો મિત્રો, હવે વિડીયોમાં આગળ વધીએ। નંબર 2, સફેદ મરીનો ઘરેલું ઉપચાર। મિત્રો, અડધી ચમચી સફેદ મરી લઈને તેને પીસી લો। ત્યારબાદ 1 ચમચી મધ મિક્સ કરી લો અને આ મિશ્રણને 10 થી 15 મિનિટ માઇક્રોવેવમાં રાખો। ત્યારબાદ આ પેસ્ટને દિવસ દરમિયાન 1 વાર સેવન કરો। તેનાથી છાતી અને ગળામાં જામેલો કફ છૂટો પડશે અને બહાર નીકળવા લાગશે। નંબર 3, દ્રાક્ષના રસનો ઘરેલું ઉપચાર। તો મિત્રો, તેના માટે 2 ચમચી દ્રાક્ષનો રસ લેવો। ત્યારબાદ તેમાં 2 ચમચી મધ મિક્સ કરી લો। આ મિશ્રણને 1 સપ્તાહ સુધી નિયમિત દિવસમાં 3 વાર સેવન કરો। તેનાથી છાતી અને ગળામાં જામેલો કફ છૂટો પડશે અને સરળતાથી બહાર નીકળવા લાગશે। નંબર 4, ગાજરનો ઘરેલું ઉપચાર। તેના માટે તમારે 3 થી 4 તાજા ગાજર લઈ તેનો રસ કાઢી લેવો। ત્યારબાદ તેમાં પાણી અને 2 થી 3 ચમચી મધ મિક્સ કરીને આ મિશ્રણને સરખું મિક્સ કરી લેવું। આ મિશ્રણને દિવસમાં 2 થી 3 વાર પીવાથી કફમાં આસાનીથી નીકળવા લાગશે અને સરળતાથી કફમાં આરામ મળશે। નંબર 5, લસણ અને લીંબુનો ઘરેલું ઉપચાર। મિત્રો, 1 કપ પાણી ઉકાળી લેવું અને તેમાં 3 લીંબુનો રસ નાખવો। ત્યારબાદ તેમાં થોડું વાટેલું લસણ નાખવું અને સાથે તેમાં અડધી ચમચી કાળા મરીનો પાવડર નાખી 1 ચપટી મીઠું નાખવું। ત્યારબાદ તેનું સેવન કરવાથી કફની સમસ્યામાંથી છુટકારો મળશે। નંબર 6, હળદરનો શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર। 1 ગ્લાસ ગરમ દૂધમાં હળદર અને અડધી ચમચી કાળા મરીનો પાવડર મિક્સ કરો। હવે તેમાં 1 ચમચી મધ પણ નાખો। ત્યારબાદ તેને પીવાથી છાતી અને ગળામાં જામેલો કફ સરળતાથી નીકળવા લાગશે અને આરામ મળશે। નંબર 7, ડુંગળી અને લીંબુનો ઘરેલું ઉપચાર। મિત્રો, ડુંગળી અને લીંબુનો ઘરેલું ઉપચાર માટે 1 કપ પાણીમાં 1 ડુંગળી અને 1 લીંબુનો રસ કાઢીને મિક્સ કરો અને ત્યારબાદ દિવસમાં 1 વાર તે પણ 1 અઠવાડિયા સુધી સેવન કરો। તેનાથી છાતી અને ગળામાં જામેલો કફ સરળતાથી નીકળવા લાગશે અને તમને આરામ મળશે। નંબર 8, લેમન ટીનો ઘરેલું ઉપચાર। મિત્રો, છાતી અને ગળામાં વધુ સમયથી જામેલો કફ કાઢવા માટે બ્લેક ટી બનાવી તેમાં 1 ચમચી તાજા લીંબુનો રસ નાખીને ત્યારબાદ તેમાં 1 ચમચી મધ મિક્સ કરીને આ લેમન ટીનું સેવન કરવાથી સરળતાથી છાતી અને ગળામાં જામેલો કફ નીકળવા લાગશે અને તમને આરામ મળશે। તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ। જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર વિડીયોને લાઇક કરો અને તમારા પરિવારજનો અને મિત્રો સાથે અવશ્ય શેર કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરો, જેથી અમને પણ વિડીયો બનાવવા માટે એક મોટિવેશન મળી રહે અને આયુર્વેદ અને ઘરેલું ઉપચારના વિડીયો બનાવી શકીએ। અને જો તમે કોઈ સમસ્યાથી પરેશાન છો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને અવશ્ય જણાવો, જેથી અમે તમારી સમસ્યા વિશે પૂર્ણ માહિતી સાથે વિડીયો બનાવી શકીએ અને તમને હેલ્પફુલ થઈ શકીએ। તો કોમેન્ટ અવશ્ય કરો અને હજુ સુધી ગુજરાતી આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી નીચેનું લાલ બટન દબાવીને ગુજરાતી આયુર્વેદ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુની ઘંટી પણ દબાવી લો, જેથી કરીને તમે સૌથી પહેલાં આયુર્વેદ અને ઘરેલું ઉપચારના વિડીયો જોઈ શકો।